મારા બાપ ધરમસિંહની દેવી આજે તખત બિરાજમાન થઈ છે ભાઈ, અને આ વસ્તીની નખવીનતી ખાવા બેઠી છે મારી માં વિહરી અને હર્ષાદી. આજે મિત્રો આ જગ્યા માથે મારી વસ્તી મારી સામે ભાવ રાખો બેટા, અને તમારો ભાવ તૂટવા દઉં ને તો તમને વિહરીને ખોટ લાગી જાય. એટલે હે માં એ ભગવતી સાંભળો મિત્રો, એ જેને જેને આડુમાં ગરીબી રાખી છે ને ભાઈ, એને ધર્મ મળ્યા. કેમ કે ધર્મ રહ્યું ને ભાઈ, તમારા બોકડાનું ભીખું નથી, એને હાસી રતી દઈ દો ને મિત્રો, એટલે એને ગતિ પડી જાય. અને ગતિ પડે ને ભાઈ એટલે ખમા થઈ જાય. પણ આજે મિત્રો આજ આનંદ, આજ ઉષ્ણ, આજ નેનોમાં નીર સખી, આજ અમારા આંગણે કંચન વૈરા મે પણ આ મગરવાડાના સીમાડાની માલપા બેટા, હા ભાઈ મારા સગન ભુવા, એક દી આપી વિહરી મળી છો. કેમ કે બાપ કોઈ મેણાનો માયરો હસલો આવી જાય મેણાનો માયરો કોઈ નદીના કાંઠે હસલો આવી જાય મિત્રો, અને જગતની માલપા આ મગરવાડાના સીમાડાની માલપા જો હાસા મોતીડાનો સારો નો દઉં ને ભાઈ તો તમને વિહરીને મને ખોટ લાગી જાય. વિહરીને મને ખોટ લાગી જાય. વિહરીને મને ખોટ લાગી જાય. હા એસપી પણ મિત્રો આ જગ્યામાં ધર્મે અનેક કામ કર્યા છે ભાઈ. સાંભળ મારા સગન ભુવા, એક થી જેતપુર નો સીમાડો ટપી ગયો છો ને બેટા, એક થી જા મગરવાડાના સીમાડાની માઇલપા જા બેટા, અને આપે વીરી જો નો મળું ને તો તારા ભાગલે દેવી નું હોય, તો તારા ભાગલે દેવી નું હોય, તો તારા ભાગલે દેવી નું હોય. કેમ કે મિત્રો નિર્જન્ય હું તો નિંદર ભર્યો, એને પેટ ભર્યાના કામ હોય. ઓલા જાણ માણસ ને નૈત મરણ, અજાણ ને પૂરા રાજ હોય ભાઈ. પણ આ જગ્યામાં મારા બાપ માંડણની દેવીને કલમ હોય બી છે ને મિત્રો, આ જગ્યામાં મારા બાપ કલાની દેવીને કલમ હોય બી છે ને, પણ એ કલમમાં જો કાળો દાગ લાગવા દઉં ને તો તમને મારણાની દેવીને મને ખોટ લાગી જાય. એનાની દેવીને મને ખોટ લાગી જાય. એનાની દેવીને મને ખોટ લાગી જાય. પણ આંબળ મારા સગન ભુવા, આંબળ મારા આમુડા, આ જગ્યા માથે તારી વસ્તી કહી દે, એક માળાના મોતીડા થઈ અને આ નદીના કાંઠે મારી વીરી સામે લીલો સુવાસો રાખે બેટા, અને અહીંયા અયોધ્યા જેવું ધામ નો કરી દઉં ને એ
તો મને વીરને મને ખોટ લાગી જાય મારી નાય વીરને મને ખોટ લાગી જાય મારી નાય વીરને મને ખોટ લાગી જાય મારી નાય અને આ જગ્યામાં જેથી જેતપુરનો સીમાડો ટેપાનો ભાઈ તેથી મિત્રો ઓર તો કેની માથે થાય ઓર તો દેવી માથે થાય ભાઈ મારા સગન ભુવાને ઓરતો થયો મળે મારી વાયા નમડે ભાઈ નમડે હગા નમડે વાલા એ હું કેનો ઓથડો લઉં બાપ હું કેનો ઓથડો લઉં બાપ હું કેનો ઓથડો લઉં બાપ હા એસપી તેથી મિત્રો ભાઈઓમાં ભાવ વહી ગયો હગામાં હગવટ વહી ગઈ અને તેથી નબળ જોઈને ઝાકારો મળ્યો મળીએ એકથી હું નબળ બન્યો પણ મારી વીરી તું નબળ બની ગઈ હે ત્યારે મારી વીરી અને મારા હરદાદી બોલે સાંભળ બેટા એકથી જેતપુરનો સીમાડો બેટા ડપી જા અંતર વીણો પાઘડી નો કરી દઉં ને તો મને ટપુડાની દેવીને મને ખોટ લાગે મારી નાય દેવીને મને ખોટ લાગે મારી નાય દેવીને મને ખોટ લાગે મારી નાય પણ જગતના બાપ જેને જેને હાડુમાં ગરીબી રાખી છે તો ભાઈ એનો ધર્મ મળ્યા કે ગરીબીના ગરીબીના પાવા રસાણા અને અમેરીના ટુંબા થઈ ગયા છે મારી નાખ્યો પણ બેટા આ મગરવાડાના સીમાડાના નદીના કાંઠે મારું માંડું મંડાડજો મીઠા થાવા દા અને એકની સૈડો મેળજો જો નમવા દા તો મને ટપુડાની દેવીને મને ખોટ લાગે મારી દેવીને મને ખોટ લાગે મારી પણ સાંભળ મારા સગન ભુવા મેં એકની વીરીએ તારા મનની કરી દીધી જગતમાં બાપ એ આપે સર્જન ડોક્ટર બની છે મારી નાજ કદાચ મારા સગન ભુવા મારી વીરી હામો સુવાસો રાખ અને તારી વસ્તીની માઇલપા કદાચ જમણા આવી ગયા હોય અને જો જમણાને પાછા નો મોકલી દઉં ને તો મને ટપુડાની દેવીને મને ખોટ લાગે મારી નાજ પણ સાંભળ ધર્મ કેનું હોય ભાઈ ધર્મ ગરીબીનું અને કઈ ગરીબી પૈસા નો હોય ગરીબી નહીં એ જેને હાડુમાં ગરીબી પડી હોય ને ભાઈ એ ધર્મ ને હાડુની ગરીબી વાલી છે મિત્રો પણ જગતમાં આ જગ્યા માથે મારો કલમ કાયદો મારી મારણાની દેવીને દીધો છે ભાઈ અને આ જગ્યા માથે જો આ બાઈને ઝૂકતે નો જમાડી દઉં ને તો મને મારણાની દેવીને મને કલિયાની દેવીને મને ખોટ લાગે મારી નાચ દેવીને મને ખોટ લાગે મારી નાચ ખોટ લાગે મારી નાચ પણ સાંભળ મળે આ ગરીબ વસ્તી તને નખ વિનતી દેવા બેઠી છે ભાઈ સાંભળો બેટા મને એક કણ દિયો બેટા અને તમારા શ્રેષ્ઠ કણનો જો હિસાબ નો દઈ દઉં ને તો મને ટપુડાની દેવીને મને ખાધું ખોટું થઈ જાય એટલે મિત્રો એવી પ્રેમથી
તાવા મૂકવાનો સમય થઈ ગયો છે. પ્રેમથી માની જય બોલાવી લઈ ભાઈ, અને પછી નાની એવી આરતી લઈ અને પછી તાવા મૂકવાનો સમય થઈ ગયો. બોલીએ વિહરી માં, બોલીએ વિહરી માં, બોલીએ માં, બોલીએ હરજીદી માં, બોલીએ હરજીદી માં. ભલે અહીંયા ઓડિયન્સ થોડું છે પણ ભાવ જાજો છે. બે હાથ ઊંચા કરી અને બધાય જય જયકારો કરજો કે અહીંથી જય જયકારો કરો ને ભાઈ તો મારી વિહરી રહીને આપો આપ કાનો કઈને સાંભળી જાય બેટા. હે મારી નાચની ગે, મારી નાચની ગે, મારી નાચની. બોલીએ કલમવારી માતની, કલમવારી માતની, ચાર બયુ માતની, રખા દાદાના નામની, રખા દાદાના નામની, ચાર બયુ માતની. એટલે મિત્રો એક પ્રેમથી ટપુ દાદાની જય જોર જોરથી બોલાવજો ભાઈ. બોલીએ ટપુ દાદાના નામ, બોલીએ ટપુ દાદાના નામ, બોલીએ ટપુ દાદાના નામ, ધરમસિંહ દાદાના નામની, સિંહ દાદાના નામ. એટલે પછી આરતી નાની એવી લઈ લે તા તાવાનો સમય થઈ જાય. એટલે મિત્રો આ મગરવાડાના સીમાડાની માલપા મારા બાપ ટપુની દેવી તખત બિરાજમાન થઈ છે. પણ આ ગરીબનો મુઠ્ઠી કણુકો ખાવા બેઠી છે ને ભાઈ. આ નદીના કાંઠે એની દયા હોય ને ભાઈ તો બધું થાય. હા, એની દયા વગરનું કાઈ ન થાય. એટલે એવી માની નાની એવી આરતી લઈ લઈ. પણ અહીંયા આ નદીના કાંઠે જાણે આ ભૂઈ હોય ને એવું લાગે છે. એટલે ગામડામાં મારા બાપ ટપુની દેવીનું નાનું એવું ગાવણું ગાવાની વાત છે ભાઈ. હે જાણે જાણે મંદિરિયામાં જાણે મંદિરિયામાં માવીરી તમારી આરતી માવીરી તમારી આરતી ગાજે ગાજે ગજે અનગરાને ઢોલે માં હરજદી તમારી આરતી જાણે આ મંદિરિયામાં આયસ્વી માં મેલડી તમારી ગાજે ગજે આ શરણાયું એટલે જગદંબા માં તુજો
અનમડી જપીએ ત્યાં રોજા અખંડ માં તારા દીવડા બળે મળી પરગટ શું આપો આપ મારી માવી અખંડ માનું ને તારા દીવડા બળે મળી પરગટ શું આપો આપ મારી માવી મળી નર ને નારી તને નમણું કરે તને નમે છે મોટા મોટા ભૂ મળી નર નારી તને નમણું કરે તને નમે છે મોટા મોટા ભૂ હે દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય આરતી વીરી માની થાય આરતી વીરી માની થાય દીવડા જગમગ જગમગ થાય આવી જાણા જય જય વીરી આરતી વીરી માની થાય આરતી ટપુ દાદા રે ઉતારે આરતી ટપુ દાદા રે ઉતારે કે આરતી ટપુ દાદા રે ઉતારે કે દીવડા જગમગ જગમગ થાય જગમગ થાય આરતી હૈયા ના ભાવે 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 થાય જગમગ જગમગ થાય
મળી અમે લાયા જી ફૂલડાની માળા મળી અમે લાયા જી ફૂલડાની માળા મળી તમે પેરો તો આનંદ થાય મળી તમે પેરો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય જય હો હવે તાવા મૂકવાનો સમય થઈ ગયો ભાઈ મરી દોયલી મરવા પુટપુની આજે મિત્રો ગરીબની ઝૂંપડીએ મહેમાન ગતિ માની છે ભાઈ એવા પપ્પુભાઈ સગનભાઈ એમના ઘરેથી 100 રૂપિયા દઈ અને માની આરતી વધાવે છે અને ભુવા તમે આરતી વધાવી નહીં હો હા આરતી કોઈ દી ખાલી ન જવા દેવા આજે મિત્રો ધર્મ પૈસાથી નથી મળતું ભાઈ હા જો પૈસાથી બધાને ધર્મ મળી જતું હોય ને ભાઈ તો શું જોઈ ભાઈ પણ આ જગ્યામાં લા ભલામણા દેવીને તમે ખવડાવો એમાંય ફેર અને દેવી ખાવા માંગે ને એમાંય ફેર 100 રૂપિયા દે અમૃતભાઈ સગનભાઈ તરફથી માની આરતી વધારે ભાઈ દુઃખ વિનાનું ધર્મ દુઃખ વિનાનું ધર્મ મળે એ દુઃખ વિનાનું ધર્મ મળે કેમ કે સુખમાં સાંભળે સાઈબી અને જ્યારે જ્યારે દુઃખ પડે ને ભાઈ સગન ભુવાના ઘરેથી 100 રૂપિયા એને ભાવ છે ભાઈ 100 રૂપિયા દે માની આરતી વધાવે છે ક્યાં જઈ રાવું કરે મારા છોડો ક્યાં જઈ રાવું કરે મારા બાપ ટપુરી ભાઈ એ જેતપુરનો સીમાડો ટપી ગયો ને તેથી નબળે ભાઈ નબળે હગા નબળે વાલા હે એલા જગતમાં જ્યારે દોઈલો સમય આવે દોઈ વેડા આવે ને તેથી ભાઈ સાથ છોડી દે વાલા હોય વેરી બની જાય હે તેથી ઓર તો મારા બાપ ટપુની દેવી માથે થાય ભાઈ મળે એ હું સગનનો નબળ બઈનો તમારી ટપુની દેવી તું નબળ થાતી ની હો તેથી સાંભળ બેટા આ મગરવાડાના સીમાડાની માલપા મારા સગનિયા મારા હામો ભાવ રાજ બેટા અંતારો ભાવ ફૂટવા દઉં ને એ તો તમને ટપુની દેવીને મને વીરી મને ખોટ લાગી જાય
મારા બાપ ટપુની મારા બાપ ટપુની જગ્યા માથે આ ગરીબની રાવું કે કરીશ મારા બાપ ટપુની જીવી હે કદાચ કોઈ જાગતા મહણિયા બેટા હોય અને આ મગરવાડાના સીમાડાની માઇલ પર મારી વસ્તી માથે કોઈ હેરું માંડે અને જો હેરાનું અજાયનું જવા દઉં ને તો મને ટપુડાની દેવીને મને વીરી મને ખોટ લાગે મારી નાય તુબડું પાડ્યું જોઈ એકલા એ મડી હાંભળ આ નબળું પાડ્યું જોઈ અને હારાનો હથવારો કરીને મારા બાપ ટપુની દેવી વેગડા મેલીને હાલી નીકળતી ની હો પણ આ જગ્યા માથે કોઈ રાવા દેતડા જાગે બેટા અને મને ટપુડાની દેવી હામો કોઈ લાગ માંડે અને જો લાગ્યા ને લાગ લેવા દઉં ને તો તમને ટપુડાની દેવીને મને ખોટ લાગે આ જગ્યા માથે તારી વસ્તી નબળ છે આ નબળનું પાણી મૂકી અને હારાનો હથવારો કરી હાલી નીકળી મારા બાપ ટપુની દેવી પણ ત્યારે મારા બાપ ટપુની દેવી વાર્તા માટે સાંભળો મારી નાય આ જગ્યા માથે જો સૈલો ને જો નમવા જાઉં તો મને ટપુની દેવી મને હરદાદીને મને ખોટ લાગે હે સાંભળ મળે આ જગ્યા માથે તને વૈશ્વેલીનો વ્યવહાર દીધો છે આ જગ્યા માથે સાંભળ મળે આ જગ્યા માથે આ નબળ પહોળા પડ્યા હે આ હરી હરી કરીને માળો ભેગો કર્યો પણ લે આ જગ્યા માથે જો મારી વસ્તી સામે કોઈ લાગ માંડે અને કોઈ આંગળી સીધે અને પોસાનો ઉતર નો લઈ લઉં તો તમે ટપુડાની દેવીને મને ખોટ લાગે મારી નાય દેવીને મને ખોટ લાગે મારી નાય બેટા અને આ જગ્યાની માલપા જો સૈલો ને જો નમવા દઉં અને મારા નેજામાં જો દાગ લાગવા દઉં તો મને ટપુડાની દેવીને મને ખોટ લાગે ટપુડાની દેવીને મને ખોટ લાગે આ
સાંભળ મળે આ જગ્યા માથે વ્યવહારી વાણીઓ બનાવ્યો હે આ જગ્યા માથે વ્યવહારી વાણીઓ બનાવ્યો છે પણ એક દી જો તારા કાંડેથી ખાવું તો જગતની માલપાને મને ટપુડાઈને જીવી મને ખોટ લાગે સાંભળ પડે એ જગતમાં હાસો વ્યવહાર તો આને કહેવાય મારી નાય કે ક્યાં જગ્યા માથે એક દી બેટા મારો નાનો બાળો છે પણ એક દી મારું ટીલું રહ્યું ને મારું સગનિયાનું ટીલું મારા પપુડાને દીધું છે પણ એક દી જાતા જુના પાયે જો મારું માથું મનાડ થવા દઉં ને તો મને ટપુડાની દેવીને મને ખોટ લાગે મારી નાય મારા પપુડા બીક બોલી મૂકી દીજે બેટા અને આ જગ્યા માથે જો મારા પપુડાનો વાણિયા હામે કોઈ કુડી નજર કરે બેટા અને કોઈ રાવો દેતડો જાગે અને જો પડ સાંડવા દઉં ને તો મને ટપુડાની દેવી મને ખોટ લાગે આપણે બાળો બનાવ્યો છે बाप टपुडानी પણ એક આ જગ્યા માથે મારા પપુડા સાંભળ આ જગ્યા માથે તો મારી હરજાદીનો મારી માથે હાવ ભાવ રાખો બેટા એક માળાનો મોતીડા થઈ જાવ અને મને ટપુડાની દેવી હામો લીધો હા રાખો બેટા માથે મારા દિનેશિયા સાંભળ
આ જગ્યા માથે એક દી મેં સડ્યો નેજો જો નમવા દઉં અને મને હરદાદીને ટપોરો મારી બેટા અને જો તારો ટપોરો હુનો પડવા દઉં તો તમને ટપુડાની દેવીને ખોટ લાગે. મેં સુખીએ વાડી વાડી અરે ભાઈ માણા થોડા છે પણ ઉબાડો ઓછો કરો ને હેઠા બેસી જાવ કઈક દેખાવા દે. હેઠા બેસી જાવ હેઠા બેસી જાવ થોડા માણા છે ને મજા આવે કેમ કે ઘરના ડાકલા ઘરના ભુવા તું મરો મળે આ જગ્યા માથે તને કલમ કાઈ દે દીધો છે. હાંભળ હાંભળ મારા બાપની સાંભળ મળે નબળું પાણીયું નબળો ભાગલો એક દી મેહાવડાની જગ્યાની માલપા મારા બાપ કલાનો નબળો ભાગલો હતો ભાઈ. કેમ દુઃખ વિનાનું ધર્મ દુઃખ વિનાનું ધર્મ મળે એ જેવી અણંતરની જગ્યા માથે મારા બાપ કલાને નબળ જોઈને જાકારો દીધો ને મળે તેથી નબળે હગા નબળે વાલા નબળે ભાઈ કેની માથે ઓરતો કરે મળે મરુ કલિયાનું કોઈ નબળે મરી શિવાય મરી મળે એ તેથી અણંતરનો સીમાડો ટપી ગયા મારા બાપ કલા અને મેહાવડાની જગ્યાની માલપા સોરે ત્રણ દીના દાંતન ભેગા થયા. હે શું બેટા હોશિયારા બાપા એક દી જગતે માયા મેલી છે પણ સાંભળ મારા કલિયા એક દી જો તારા નબળાનો ભાગલો મૂકીને જાવ તો તમને માનનીયની દેવીને મને ખોટ લાગી જાય. આનો આવડા પંખીડા છો એક દી તારા સિવા અમારો આધાર કોણ દીદી મારા બાપ માનણી જેવી વાર્તા કરે એ કડીની માઈ પાસે મારા બાપ હુરિયાને પકડો તો તેથી અવડા હવડા બંધ માંગ્યા તમારા હેમંતસા ભલાવડાય શું મારી વસ્તી હોશિયારા બાપો એટલે મેં આવડાની જગ્યાની માલપા મારી વસ્તી સામે કોઈ લાગ માંડે અને કોઈ આંગળી સીધે અને પોસાનો ઉતર નો લઈ લેવ ને તો મને મારણાની દેવી મને કલિયાની દેવીને મને ખોટ લાગે.
માયા માયા મળે અનુ આવડા પણ આની માયા અને હારાનો હથોરો કરી આવી કેટલી મારા બાપ માને તમારી વસ્તી વસ્તી માઇલ પા કોઈ હેરું માંડે અને હેરાનું જો અજાયનું જવા દઉં તો તમને માની દેવીને મને હંખલ કરી મને ખોટ લાગે જેમ સંધાન પડ્યું ચોકમાં ઈંધણા મળે વેચાય પણ મળે એના માલની તો એના મૂલ થાય સંધાન પડ્યું ચોકમાં ઈંધણા મૂલે વેચાય મળે એના માલની તો એના મૂલ થાય હે મારા બાપ ટપુરી દીવી મારા બાપ ટપુરી મારી માર જાદી મારી દીવી મળે નબળ જોઈ કોઈ હેરું માને મરીના મને હરદાદી મને ઓશિયારો ટપોરો મને વહમો મારા બાપ ટપુરી મળે મેં સુખીએ વાડી વાવી દુખિયા હોય ગયા છો હે મારી કરમ ની લાગી લેલા કેને જઈ દોષ દેવો ભાઈ કેમ કે જેને જેને ગરીબી રાખી હાડુમાં ભાઈ એને ધર્મ મળ્યા છે મારા બાપ ટપુએ મારા બાપ ધર્મસિંહ એ જગતમાં ઉશિયારા બન્યા છે ભાઈ નબળે ભાઈઓ નબળે હગા નબળે વાલા જગતમાં બાપ જ્યારે દોયલો સમય આવે ને ભાઈ ત્યારે વાલા હોયની વેરી બની જાય એલા ભલામણા જેની માથે દોયલો સમય આવ્યો છે એને ખબર કેમ કે પાટાના બાંધનારાને પીડાની શું ખબર પડે ઈ તો જેને જેને વિશીના ડંખ લાગ્યા હોય એને દુઃખની ખબર પડે મિત્રો
નબળ મરી દી મારું સાબરું નબળ મારા બાપ ટપુની એક દી બાપ હું નબળ મારું સાબરું નબળ એ એક દી મારો બાપ નબળ પણ મારી હરજાદી તું નબળ થાતી ની હો રેવા દે અમારા બાપ ટપુની દીવી આવસી ના ઓશિયારાયા હુડા તનવહમાં મારા બાપ ટપુની દીવી એ આજના માથે મારા બાપ ટપુની દેવી હામો સુવાસો રાખો બેટા આ મગરવાડાના સીમાડાની માલપા બેઠી સૌ ને એક દી મારા હામો બેટા નમણું રાખો અને મારી વસ્તીના હોશિયાર આહુડા જો હું આપે હરજાદી જો લુવા નો આવું ને તો જગતની માલપા મને હરજાદી મને ખોટ લાગી જાય હે ओशी मुड़िया और तोलाई धीरे धीरे मेरा बाप टपुनी दीवी ओशी मुड़िया और तोलाई धीरे धीरे मेरा बाप टपुनी मेरा बाप टपुनी शिवाजी मरी मार जागी ए हांभळ मळे आ नबळ वस्ती છે આ અભોટિયા પારેવડા આ નો આવડી વસ્તીની માયા મેલી અને મારા બાપ ટપુડી દેવી મારા બાપ હરજાદીની દેવી એ આ જગતની માલપા મારી વસ્તી સામે કોઈ કુડી નજર કરે બેટા અને મારી વસ્તી સામે કોઈ રાવો દેતડો જાગે અને જો પડ સાંડવા દઉં તો મને હરજાદીને મને ટપુની દેવીને મને ખોટ લાગે માથે આંભળ મારા મુડા મારી હરજાદી સામે ભાવ રાખ બેટા અને તારો ભાવ તૂટવા દઉં અને તારી બોલીની જો કબૂલી થવા દઉં ને તો મને ટપુની દેવીને મને હરજાદીને મને ખોટ લાગી જાય આ ગરીબની માયા મેલી અને જગતની માલપા અમને વેગડા મૂકી જાતીની હો પછી મારી નાચ મને મુરસારો ટકોરો મારો આ જગ્યાની માલપા મારી નાચ મને એકવાર બોલાવે અને જો 32 વાર જવાબ ન દઉં ને તો મને ટપુડાની દેવીને મને હરજાદીને મને ખોટ લાગે હે હા મારા સગનિયા એક દી મગરવાડાના સીમાડામાં એક દી તારા જાયલા બાવડા મેલું અને તારી વસ્તીની માલપા કદા બેટા યમરાજ આવી ગયા હોય
અને મને ટપુડાની દેવી હામો સુવાસો રાખ બેટા અને કદાચ યમરાજને જો પાછા નો મોકલી દઉં ને તો તમે ટપુડાની દેવીને મને ખોઈ ગમરી ના હા મારી વસ્તી હોશિયારા પાપા કલે મારી વસ્તીની માઇલ ભાઈ એક આહુડું પડે બેટા અને એક એક આહુડાનો જો હિસાબ નો લઈ લઉં ને તો તમે ટપુડાની દેવીના જગ્યામાં તો ખાધું ખોટું જાવ बाप टपुनी આંભળ પડે મારા બાપ ટપુની ગરીબાઈ છે આ જગ્યા માથે જો ત્રણ પાણાનું મંડાણ રહ્યું ને એ મૈથા થાવા દઉં ને તો મને ટપુની દેવી મને હરદાદી મને ખોટ લાગી જાય રોમાના મરા પहुला આજ ગામમાં છે મને તારા ઓશિયારા આહુડા મને વાહના એ આ જગ્યામાં છે રોગ મારી વસ્તી એટલે મારી વસ્તીને ઓશિયારા આહુડા પડે અને એક એક આહુડાનો જો હિસાબ નો લઈ લઉં તો મને હરદાદી મને ટપુની દેવીને મને ખોટ લાગે હે લલા લલા મરા પहुला હરદાજી આપે બાળો બનાવ્યો એટલે મારા બેટા મારા હામો ભાવ રાય અને તારી ભાવમાં જો ભૂલી ન પડી જાવ તો મને સગની દેવીને મને ખોટ લાગે હા हेठा बेजा हेठा लादिया તમારે બોલ દેવું ને કેમ થોડો લાદી આગાજો તો બધાને જોવાની મજા આવે બોલો પારકા ગામના સીમાડે
હાલો મારા હસડા જમ સાયર ને મનાઈ કલવી હાથ જોડની પગુ મળી મરવા ભલા દિયા મરી માં મેલડી મારી નાચ એ જગતમાં આખી દુનિયાનો સારો કરાય પણ મારી મેલડીનો સારો ન કરાય ભાઈ જગતને માલબા મારી મેલડીનું ભલામણા કોઈ નામ લે મારી મેલડીના સોરુનું અને એક દી મારી મેલડીના સોરુ સામે કોઈ આંગળી સીધે બેટા અને જો કોસાનો ઉત્તર લેવા નો હાલી નીકળું ને તો મને લાદિયા હાવી જાય દેવી મને મેલડીને મને ખોટ લાગી જાય હે મને મેલડીના ટપોરો લાય ને મને મેલડીના ટપોરો મને મેલડીને ટપોરો નો મળે મારી એ જગતમાં કદાચ મારું જીવતા લેણું બાકી રહી ગયું હોય અને ભલા માણા જો મહાણે મારા લેણા નો ઉઘરાવું ને તો મને જાગતા મહણીની દેવીને મને મેલડીમાં લાદિયા હામી દે દેવીને ખોટ લાગે મને મેલડીના ટપોરો મનાયની એ મને મેલડીને ટપોરો નો મરાય મારી ખાલી મેલડી ધૂના એ ભાઈ મરા બાપ લાજિયા અંગરિયાની દીદી એ મને લાજિયા અંગરિયા દેવીને શું ઓશરો ટપોરો મારો કરી એક દી મારી નાચ મને લાજિયા અંગરિયા દેવીને એકવાર બોલાવો અને જો 32 વાર જવાબ ન દઉં તો મને સાઉન્ડ મને ખોટ લાગી જાય હા મારી નાક એકવાર બોલાવે જો 32 વાર જવાબ ન દઉં ને તો તમે લાજ્યા હમી કેવી મને સાઉન્ડ ને ખોટ લાગે હે ઓય મુરિયા ઓર તો લાવી ઉભી બેઠી મનમાં સાવું બડે તારી વસ્તીની માલપા કોઈ હેરું માંડે અને મારી વસ્તીને કોઈ આંગળી સીધે જો પોસાનો ઉત્તર નો લઈ લઉં તો તમે લાજ્યા હમી દેવીને મને ખોટ લાગે હે ઓછી મુડિયા ઓર તો લાવી ઉભી બેઠી મરા બાપ લાજિયા બડે ઓછી મુડિયા ઓર તો લાવી ઉભી બેઠી હો એક દી જાગતા મહણિયા હોય બેટા અને મને સાઉન્ડ ને કોઈ ટપોરો મારે અને જાગતા મહણિયા જો હુના નો કરી નાખું તો મને લાજ્યા હમી દેવીને ખોટ લાગે હા કોઈ જાગતા મહણિયા હોય અને એકદી મારી વસ્તી હાકલો મારે અને જાગતા મહણિયા જો હુના નો કરી નાખું ને એ તો મને મેલડીને મને ખોટ લાગે હે મને બાર કે ગામ ને હિમાલય લઈ ગઈ મનુષ્ય કરી પાદર લઈ જઈ મને છેતરતી હો પયથી છેતરવાનો જો વડાળ માંડું ને તો મને લાજ્યા હમી દેવીને મને ખોટ લાગે મનુષ્ય કરતી મારા બાપ
તું તો અંતરની વાત જાણે તુજને તુજને કાઈ પડે બધી તારી નજરે પિતા નમો મંગલારૂ મેલડી માં નમો મંગલારૂ તું તો અંતરની વાત જાણે છે તુજને કાઈ પડે તુજને કાઈ પડે મુકો હાથ માથે લીધા નમો મેલડી નમો મંગલા મેલડી હવે એક ઝીલણીયું લઈ લે નામ એવું મુખે માં બોલું મને હાથે નાનપણ મને મોઢ બની મજા જોને કડવી લાગે કાગડા મુખે મુખે મને મોઢ બની મજા જન કડવી લાગે ઓ જંતર વાગે જંતર વાગે એવું જંતર વાગે મજની આવે એવું જંતર વાગે મજની આવે ઓ જંતર વાગે આ જંતર વાગે
પપ્પુભાઈ ની મોજ હા એવા પપ્પુભાઈ સગનભાઈ 1000 રૂપિયા દઈ અને માનું અંતર વધાવે છે ભાઈ વાહ ભાઈ વાહ એવું અંતર વાગે મારી ટપુડી આવે એવું અંતર વાગે મારી ટપુડી આવે ઓ અંતર વાગે આ અંતર વાગે ₹501 દઈ અને હરજાદી માના ભુવા અમુભાઈ સગનભાઈ એવા ₹500 દઈ અને માનું જંતર વધાવે વાહ ભાઈ વાહ હરજાદી માં હા ભાઈ હા ઓ જંતર વાગે આ જંતર વાગે એવું જંતર વાગે મારી હરદાદી માની આવે એવું જંતર વાગે મારી હરદાદી માની આવે ઓ જંતર વાગે આ જંતર વાગે આ સગન બુઆ 1000 રૂપિયા દે 1000 રૂપિયા દે અને એવા સગન ભુવા મારી વીરી જંતર વધાવે એવા જાજા જવાના સગનભાઈ ને આને ભાઈ દેવી માથે હાસો ભાવ કહેવાય હે અને તાલીના ગડગડાટથી વધાવો એવું જંતર વાગે મારી હરદાદી માની આવે એવું જંતર વાગે મારી હરદાદી માની આવે ઓ જંતર વાગે ₹200 દઈ અને સગનભાઈ ના ઘીરેથી ₹200 દઈ અને મારી વીરીને એવું જંતર વગાડે છે ભાઈ એવું જંતર વાગે મારી પાવાજી આવે એવું જંતર વાગે મારી પાવાજી આવે આ જંતર વાગે ઓ જંતર વાગે એવા ₹500 દે અને મનસુખભાઈ એમાં વિહોદમાનું જંતર વગાડે છે ભાઈ હા એવું જંતર વાગે મારી વીરી આવે એવું જંતર વાગે મારી વીરી આવે ઓ જંતર વાગે આ જંતર વાગે
એવા અમારે ભટિયારને પણ ભાવ થઈ ગયો જંતરનો 500 રૂપિયા દઈ અને અમારે શિવકુભાઈ રહ્યા ને એ 500 રૂપિયા દઈ અને વીરીનું જંતર વગાડે ભાઈ. હા, આને મોજ કહેવાય. કેમ કે નાણા મળે પણ આવા ટાણા ન મળે ભૂકે. આ સમય વહી જાય પછી 50,000 વાપરી નાખો તો કામ ના ભાઈ. એટલે આવો સમય પાછો નહીં આવે. એવું જંતર વાગે આવે, એવું જંતર વાગે મારી ટપુડી આવે. આ જંતર વાગે, ઓ જંતર વાગે એવું જા. આવજો ભાઈઓ ના આવજો. એવા 100 રૂપિયા દે અને ચોટીલાની સાઉન્ડના જંતર વગાડે. વાહ ભાઈ વાહ. હરેશભાઈ વાઘેલા 200 રૂપિયા દે સાઉન્ડ માની જે બોલે અહીં આવતા રહ્યો બેનું, આવતા રહ્યો. લાવો કાયા લઈ લેવા, આવો લઈ લેવા દો. બેનું દીકરીઓને ભાવ છે ભાઈ. કેમ કે ભાવ વિનાની ભક્તિ નકામી. વાહ ભાઈ વાહ, આને મોજ કહેવાય. વાહ તારી મોજ. અમારે એવા કલમવારીને પણ એક ભાવ છૂટી ગયો વિક્રમભાઈ. એને હકીકતે એનો બહુ ભાવ છે અને એમાં નાની નાઈટમાં અમારા શામ બાપાનું ઠૂઠું રાખ્યું છે. એટલે ધનગડી ધનભાગ. કેમ કે બાપની મિલકતમાં ભાગ હાવ પાડે ભાઈ. હે, બાપની મિલકત હોય ને ઓરો આવતો રહે. બાપની મિલકતમાં ભાગ હાવ પાડે પણ બાપનું નામ ટકાવી રાખવું ને ભાઈ, એ તો કોક સજ્જન છોડવા હોય ને વિક્રમ દેવા એનું કામ છે. એટલે એવું જંતર વાગે મારી કલાજી આવે, એવું જંતર વાગે મારી કલાજી આવે. આ જંતર વાગે, ઓ જંતર વાગે. આયસી આયસી આયસી. એવું જંતર વાગે મારી ટપુડી આવે, એવું જંતર વાગે મારી ટપુડી આવે. ઓ જંતર વાગે, આ જંતર વાગે. પણ આ જગ્યામાં આ મગરવાડાના સીમાડે ભલામણા દેવી આપે મળી છે. અને દેવી આપે મળી હોય ને ભાઈ ત્યાં કાંઈ ઘટવા નથી. પણ સાંભળ મારા સગનિયા, સાંભળો મારી ટપુડાની વસ્તી, સાંભળો સાંભળો મારી ધર્મશીળાની વસ્તી. આ જગ્યા માથે મેં આપે સડો નેજો નમાયો અને આ સડો નેજો નમવા દઉં ને તો તમને ટપુડાની દેવી ધર્મશીળાની દેવીની ખોટ લાગે. પણ જગતમાં આ સડો નેજો એના નામની ધજા છે ભાઈ. એટલે એ ધજા બાબા
જોઈ મારું મનડું અરખે એ દાદા બાબા એ જોઈ મારું મનડું અરખે એ મોડી તારા મંદિરિયામાં બોલે નામો ધન મારી ટપુરી ધન મારી ટપુરી મોરી તારા મંદિરિયામાં બોલે ધન મારી હરજાજમાં ધન મારી હરજાજમાં મોરી તારા મંદિરિયામાં બોલે નામો ધન મારી ટપુરી ધન મારી ટપુરી
બોલે મારી મેલડીના રાજમાં મળ્યું ગમણા રથ આયા કે રમણા રમદો રે મારી વીરડી રમવાયા કે રમણા રમદો રે જય હો